આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી ટેસ્ટી સરગવાનું સૂપ. સરગવો આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. સરગવાના સૂપને તમે ગરમા ગરમ પીશો તો તે બહુ જ જોરદાર ટેસ્ટી લાગશે. સરગવાનું સૂપ ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. અને તેનો ટેસ્ટ વધારવા માટે તેમાં શું ઉમેરવું તે બધું હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયો અંત સુધી જોજો. તો ચલો ઘરમાં બધાને ઉપયોગી થાય તેવું એકદમ હેલ્ધી ટેસ્ટી સરગવાનું સૂપ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી ટેસ્ટી સરગવાના સૂપની રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા એકદમ હેલ્ધી ટેસ્ટી સરગવાનું સૂપ બનાવવા માટે મેં અહીંયા 5 સરગવાની સિંગને ધોઈને બરાબર સાફ કરીને છાલ ઉતારીને આના નાના ટુકડા સમારીને તૈયાર કરી લીધા છે. તો આ રીતના છાલ ઉતારી લઈએ એટલે સરગવો આસાનીથી ચડી જશે. જે લોકોને ઘૂંટણનો કે કમરનો દુખાવો હોય તેના માટે સરગવો ખૂબ જ ફાયદાકારક છે. સરગવામાં ભરપૂર માત્રામાં વિટામિન સી રહેલું છે. સરગવાની સિઝન હોય ત્યારે સરગવાનું સૂપ પીવું ખૂબ જ ફાયદાકારક છે. હવે કુકરમાં સરગવાની બધી સિંગોના ટુકડાને નાખીશું. 2 કપ પાણી નાખીશું. જો તમારે વધારે સૂપ બનાવવું હોય તો વધારે પાણી નાખવાનું, તો થોડુંક પતલું સૂપ થશે. થોડીક હળદર નાખીશું અને સ્વાદ અનુસાર નિમક નાખીને કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 2 થી 3 વિસલ કરી લઈએ. પ્રેશર તેની જાતે પૂરું થાય પછી જ ઢાંકણ ખોલવું. કેટલો મસ્ત કલર દેખાય છે. તો સરગવો સરસ કૂક થઈ ગયો છે. તો ચમચાથી ભાંગીએ તો તે ભાંગી જાય છે. બસ આવો જ સરગવો બાફવાનો હોય છે. હવે આપણે બ્લેન્ડરથી ક્રશ કરી લઈએ. બ્લેન્ડરથી આ રીતના ક્રશ કરશો એટલે એકદમ આસાનીથી જે કંઈ સરગવામાં પલ્પ છે તે અલગ થઈ જશે. સરગવો બફાઈ જાય પછી તમને પાણી ઓછું લાગે તો વધારે પાણી ઉમેરી શકો છો. હવે સરગવાને આપણે ગરણા વડે ગાળી લઈએ. તો તમે જોઈ શકો છો સરગવાના છોતરા અલગ થઈ ગયા છે અને પલ્પ પણ અલગ થઈ ગયો છે. આ રીતના ચમચાથી પ્રેસ કરીને આપણે પલ્પ કાઢી લઈશું. તમને એવું લાગે કે છોતરામાં હજુ પલ્પ છે તો થોડું પાણી ઉમેરીને ફરી બ્લેન્ડર મારીને ગાળી લેવું. તો સૂપ આપણું ગળાઈને તૈયાર થઈ ગયું છે. સૂપને એકદમ ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા 2 ફુદીનાના પાનને બારીક સમારીને લીધા છે. અડધા લીંબુથી ઓછો થોડોક લીંબુનો રસ નાખીશું. લીંબુના રસથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. ચપટીક સફેદ મરીનો પાવડર નાખીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ. આ સૂપને તમે ગરમા ગરમ પીશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. બાળકોને પણ ભાવે તેવું બનીને તૈયાર થાય છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો તૈયાર છે એકદમ હેલ્ધી ટેસ્ટી સરગવાનું સૂપ.
તો તમે પણ અત્યારે સરગવાની સિઝન છે તો સરગવાનું સૂપ બનાવીને ગરમા ગરમ પીજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.